તો કે આપણા શરીરમાં ધ્રુજારી પેદા કરીને એના શરીરમાં મોકલવી, જેમ આપણે મેલેરિયામાં શરીર ધ્રુજે એમ અંદરથી ધ્રુજારી પેદા કરવાની અને મોકલવાની, આને શેકિંગ કહેવાય. હલ બદલવાનું નથી, સૌ હળવેથી પકડી અને શરીરમાં વાઇબ્રેટિંગ. દરેક આંગળામાં 2 થી 3 સેકન્ડ. વાતો ઓછી કરો. અહીંયા સુધી ધ્રુજારી એવી હતી તમારે, અહીંયા સુધી ફીલ થયું હતું ને, હવે આ રીતે કરીને અહીંયા સુધી પહોંચાડવું પડે. જો હવે આગળ વધશે, અહીંયા સુધી આવ્યું. હવે જોવો જોઈએ, હાથમાં અને હાથમાં ફેર પડ્યો, આમાં ઓછી ધ્રુજારી થઈ, આમાં વધારે થઈ, ખ્યાલ આવ્યું? પણ તમારી જાતે તમે કરી શકશો નહીં, તમારે કોઈને બોલા, એટલે તમારે કોઈ ફેમિલી મેમ્બરને અહીંયા લાવી અને કોઈની પાસે શીખીને કરાવવું પડશે. અને વાઇબ્રેટિંગની મર્યાદા એ કે જાતે કરી શકાશે નહીં, બીજાને આપી શકાય. જો ખાલી હું હાથ પકડું છું તો એનો હાથ સ્થિર થઈ જાય છે. હવે વાઇબ્રેટિંગ શક્ય હોય તો તમારી ઘરે કંઈક એવું હોય તો ઘંટ બનાવી લઈ લો, એટલે મંદિરમાં કેવો ઘંટ હોય એવો નાનકડો ઘંટ ઉપર ટાંગવાનો અને નીચે બેસવાનું કે આપણે રીતે ગોઠવી દેવાનો, અને એ ઘંટ વગાડીને એનું વાઇબ્રેશન આપણી માથે આવવું જોઈએ. જેમ આપણે મંદિરમાં જઈએ તો આપણે મંદિરમાં ઘંટની નીચે ઊભું રહેવાનું અને આમ ટકોરો મારવાનો અને વાઇબ્રેશન આવે એ તમારે મહેસૂસ કરવાના. તો આવું ઘરે ગોઠવી શકાય, પણ ઘંટ હોવો જોઈએ, ઇલેક્ટ્રિક બેલ ન ચાલે. મેટલનો ઘંટ આવે છે, એ નાનકડો ઘંટ લઈ લો. અમારા એક ભાઈને કીધું તો એને સરસ કર્યું કે નાના છોકરાને કામે લગાડી દીધો, આમ ઘંટ પકડી રાખે ને વગાડે રાખે, ટીન વગાડે એટલે માથામાં વાઇબ્રેશન આવે. આ તિબેટિયન પદ્ધતિ છે, આનું રિઝલ્ટ સરસ આવે છે. હવે વાત રહી આની ઉપર રબર ચડાવી શકાય છે. દરેક ટેરવા ઉપર રબર બાંધી દેવાના 5 મિનિટ એક એક હાથમાં. ઓકે, બધા રબર બાંધ. શક્ય હોય તો તમારી ઘરે કંઈક એવું હોય તો ઘંટ બનાવી લઈ લો, એટલે મંદિરમાં કેવો ઘંટ હોય એવો નાનકડો ઘંટ ઉપર ટાંગવાનો અને નીચે બેસવાનું કે આપણે રીતે ગોઠવી દેવાનો, અને એ ઘંટ વગાડીને એનું વાઇબ્રેશન આપણી માથે આવવું જોઈએ. જેમ આપણે મંદિરમાં જઈએ તો આપણે મંદિરમાં ઘંટની નીચે ઊભું રહેવાનું અને આમ ટકોરો મારવાનો અને વાઇબ્રેશન આવે એ તમારે મહેસૂસ કરવાના. તો આવું ઘરે ગોઠવી શકાય, પણ ઘંટ હોવો જોઈએ, ઇલેક્ટ્રિક બેલ ન ચાલે. મેટલનો ઘંટ આવે છે, એ નાનકડો ઘંટ લઈ લો. અમારા એક ભાઈને કીધું તો એને સરસ કર્યું કે નાના છોકરાને કામે લગાડી દીધો, આમ ઘંટ પકડી રાખે ને વગાડે રાખે, ટીન વગાડે એટલે માથામાં વાઇબ્રેશન આવે. આ તિબેટિયન પદ્ધતિ છે, આનું રિઝલ્ટ સરસ આવે છે. હવે વાત રહી આની ઉપર રબર ચડાવી શકાય છે. દરેક ટેરવા ઉપર રબર બાંધી દેવાના 5 મિનિટ એક એક હાથમાં. બધા રબર બાંધો, 5 મિનિટ રાખો ટેરવા એટલે નખ પાસે અહીંયા, આ રીતે 5 મિનિટ રાખવાનું સવારે. પછી આમાંથી રબર કાઢીને આમાં બાંધી દેવાના 5 મિનિટ, એટલે 10 મિનિટ થઈ ગઈ. આ દરમિયાન તમારે જે હાથ ફ્રી હોય એનાથી અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવાનો. અનુલોમ વિલોમ પ્રાણાયામ એટલે શું? તો કે એક નાક બંધ કરી એક નાકે શ્વાસ લેવાનો, ત્યાંથી છોડવાનો, ત્યાંથી લેવાનો, ત્યાંથી છોડવાનો. આ 5 મિનિટ આમાં કરવા પાછી શ્વાસ જ્યારે ચાલુ રાખવાનો. ત્યારબાદ ક્લિપ, ચર્ચા બંધ કરો. લાકડાની ક્લિપ, લાકડાની ન મળે તો પ્લાસ્ટિકના કપડાં સુકવાની, પ્લાસ્ટિકની ચાલશે, મેટલની નહીં ચાલે. એમાં આવી ચાંચવાળી આવે છે એટલે ચપટી ધારવાળી નહીં, પણ આમ ચાંચવાળી આવી તો એ ક્લિપ મારી દેવાની અહીંયા. પહેલાં 5 મિનિટ રબડ બાંધવાના, બરાબર.
પછી 5 મિનિટ ક્લિપ મારવાની, વારાફરતી એટલે 20 મિનિટનો કાર્યક્રમ છે. એ દરમિયાન તમારે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરતા રહેવાનું અને આખા દિવસમાં આ મુદ્રા જે બતાવું છું એ ઓછામાં ઓછી 2-3 કલાક કરવાની. ખાલી એક જ મુદ્રા છે, વાયુ મુદ્રા. જ્યારે ઈચ્છા થાય ત્યારે કરી શકાય. જમીને જેમાં પહેલાં આ મુદ્રાની વિશેષતા છે, ગમે ત્યારે કરી શકાય. પાર્કિન્સનના આવા રોગની અંદર વાયુના રોગમાં 3-4 કલાક 5 કલાક કરો અને અનુલોમ વિલોમ પ્રાણાયામ દિવસમાં 12 કલાક કરો તો મહિના દિવસો કંટ્રોલ આવી જાય. 12 કલાક ન થાય તો સીધો સીધા અનુલોમ વિલોમ પ્રાણાયામ કરાય. બરાબર. આ તમને થયું ત્યારે કોરોનાની ઇફેક્ટ થઈ હતી કે એમને જ થયું છે આ પાર્કિન્સન? એમ જ. ડૉક્ટર શું કહે છે, મગજમાં ક્લોટિંગ કહે છે? ના, એટલે એ કહે છે કે આ